જય સ્વામી વિદ્યાર્થી મિત્રો, ચાલો આજે આપણે આસપાસ વિષયમાં પાઠ નંબર 11 આપણા વાહનો એના વિશેનો અભ્યાસ કરીએ. આપણે આની પહેલાના પીડીએફમાં એટલે કે આની પહેલાના વિડીયોમાં આપણે આપણા વાહનો વિડીયો જોયો હતો, જેમાં આપણે થોડોક અભ્યાસ કર્યો હતો. આગળ એનાથી અભ્યાસ આ પીડીએફમાં આપણે કરવાનો છે. તો જોઈએ તો ગયા પીડીએફમાં આપણે અભ્યાસ કર્યો હતો વિદ્યાર્થી મિત્રો કે વાહનો ઘણા બધા અમે બોર્ડમાં તમને લખ્યા હતા જે આપણે ઉપયોગમાં લેતા હોઈએ, તે બધાનો આપણે પરિચય લીધો હતો. ત્યારબાદ એમાંથી આગળ આપણે છે અમુક બાળકો જે છે એ પોતાની રીતે ક્યાંથી ક્યાં ગયા હતા, કેવી રીતે ગયા હતા એની વાત કરે છે. એમાં આપણે જોતા હતા એમાં ત્રણ બાળકોનું જોયું હતું. આગળના હવે ત્રણ બાળકો છે એ હવે આપણે એનો અભ્યાસ કરીશું. તો એક બાળક જે છે એ કહે છે કે અમે રજાઓમાં શિમલા ગયા, જે ફરવા માટેનું સરસ મજાનું સ્થળ છે જે ઉત્તર ભારતમાં આવેલું છે, ત્યાં ગયા છે. તો બસમાં ત્યાંના વાંકા ચૂકા રસ્તાથી પર્વતો ઉપર જવા લાગી. બસ છે કે ત્યાંના વાંકા ચૂકા જે રસ્તાઓ હતા પર્વતોવાળા એમાં જે છે તે જવા લાગી. જ્યારે અમે નીચે જોતા ત્યારે બહુ ડર લાગ્યો. એમાં એ કે જ્યારે અમે નીચે જોતા ત્યારે અમને બહુ ડર લાગ્યો. કેમ? તો કે એકદમ મોટા મોટા પર્વતો અને નીચે એકદમ ખાડાઓ, ખાણ અને ખીણો. જ્યારે અમે નીચે જોતા ત્યારે બહુ ડર લાગતો. અમારે શિમલામાં ઘણું ચાલવાનું હતું કે ત્યાં ચાલવાનું પણ ઘણું બધું હતું, કે બધી જગ્યાએ રસ્તા હોય કે ત્યાં જોવા મળતા નહોતા, પર્વતો હતા ત્યાં ચાલવું પણ પડતું. મારા દાદી ખૂબ જ જલ્દી થાકી જતા હતા. મારા દાદી છે એ એકદમ જલ્દી થાકી જતા હતા મોટી ઉંમરના કારણે. અમે દાદીને ઘોડા પર સવારી કરાવી, તો એ પણ ઘોડા સવારી એ પણ એક પ્રકારનું વાહન થયું. હું ક્યારેય થાક્યો નહીં, અહીં ચાલવાનું મને ગમ્યું કે હું કોઈ દિવસ થાક્યો નહીં, મને અહીંયા ચાલવાનું છે બહુ ગમ્યું. ત્યારબાદ એક દીકરી કહે છે, બાળકી કહે છે કે મારા માસી અને હું એક જ શહેરમાં રહીએ છીએ, અમે ખૂબ જ નજીક રહીએ છીએ. જ્યારે પણ મારે એમના ઘરે જવું હોય ત્યારે ઝડપથી મારી સાયકલ લઈ હું ત્યાં પહોંચી જાઉં છું. કે મારા માસી છે એકદમ અમે નજીક રહીએ છીએ, એટલે મારે જ્યારે એના ઘરે જવું હોય ત્યારે હું સાયકલ લઈને ત્યાં પહોંચી જાઉં છું. માં અને છોકરીએ નાનીના ઘરે પહોંચવા ત્રણ પૈડાવાળી સાયકલ લેવી પડી હોય છે, લેવી પડતી હોય છે. તો માતાએ અને નાની બહેને છે એના ઘરે છોકરીએ ઘરે એના ઘરે જવા માટે છે એ ત્રણ પૈડાવાળી સાયકલ જોતું જોવા મળે છે, એ પ્રમાણે લેવી પડતી હોય છે. ત્યારબાદ આવી છે છોકરો કહે છે કે હું મારા મામાના ગામડે ગયો. રેલવે સ્ટેશનથી અમે ઘર તરફ કોઈ બસ જતી નથી, અને ત્યાંથી કે રેલવે સ્ટેશનથી થઈ અને એના ઘર સુધી કોઈ બસ છે કે ત્યાં જતી નથી, તેથી અમે બળદગાડામાં ગયા. તો ગામડામાં છે એ અંતરિયાળ ગામડું હોય ત્યાં વિદ્યાર્થી મિત્રો વાહનો છે એ જતા ન હોય, તો છે એ તો કે અમે બળદગાડા સુધીના ઘરે ગયા. ગામડે જવાના રસ્તે અમે લીલાછમ ખેતરો બાજુથી પસાર થયા. અમે એ ગામડે ગયા ત્યાં લીલાછમ એકદમ ખેતરોની નજીકથી અમે છે એ પસાર થયા. મને બળદના ગળામાં બાંધેલી ઘંટડીઓનો અવાજ ખૂબ જ ગમ્યો. કે મને છે એ બળદના ગળામાં બાંધેલી જે ઘંટડી હતી એનો અવાજ બહુ એ ગમ્યો, મધુર લાગ્યો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આગળ આપણને વાત કરી છે કે કયા કયા વાહનોની વાત લખેલી જોવા મળે છે. તો આપણને આજે ચિત્રો જોયા એટલે કે માહિતી જોઈ છ બાળકોની, તો એમાં કયા કયા વાહનોના ચિત્રો આપણને વાત કરી છે એ કીધું છે. તો બસની વાત કરી છે, પછી બળદગાડાની વાત કરી છે, ત્યારબાદ ઘોડા પરની સવારી ઘોડા સવારીની વાત કરી છે, મેટ્રો ટ્રેન એની પણ વાત કરેલી જોવા મળે છે, ત્યારબાદ મોટર કાર વિમાન સાયકલ ઘોડી ત્રણ પૈડાવાળી સાયકલ તો વગેરેની વાત જે છે એ કરવામાં
આવી તો એમાં તમે જોશો વિદ્યાર્થી મિત્રો તો બસની વાત, બળદગાડાની ઘોડાસવારી, મેટ્રો રેલ, મોટર કાર, વિમાન, સાયકલ, ત્રણ પીડા વાળી સાયકલ અને હોડી આ બધાની વાત જે છે એ વિદ્યાર્થી મિત્રો એમાં કરવામાં આવેલી જોવા મળે છે. ત્યારબાદ આપ્યું છે કે વિચારો અને લખો તમારા ઘરેથી કેવી રીતે જશો. તો જો એમાં એક તમારું ઘર એ રીતે માહિતી આપી છે, તમને ચોપડીમાં જોશો એટલે ખ્યાલ આવશે. આવી રીતની માહિતી છે કે તમારું ઘર અહીંયા તમારું ઘર. ત્યારબાદ તમારે છે કે તો કે અહીંયા બજાર આવી છે, મિત્રના ઘરે, નાનીના ઘરે, દરિયા કિનારે, શાળા, સગા સંબંધીના ઘરે, જે પર્વત ઉપર રહે છે અને નદીના કિનારે. તો તમે કેવી રીતે જશો એનું આપણે લખવાનું છે. તો કયા વાહનનો ઉપયોગ કરી અને તમે એ જગ્યાએ જશો. હવે તમારે તમારા ઘરથી બજાર સુધી જવું હોય, તમારે બજારમાં કંઈ વસ્તુ લેવા જવી હોય તો કઈ રીતે જશો? તો તમે છે વિદ્યાર્થી મિત્રો સાયકલ ઉપર જતા હોય તો સાયકલ અથવા સ્કૂટર એ આપણે જે કંઈ તમે લખી શકો એ લખે. ત્યારબાદ મિત્રના ઘરે જવું હોય, તમારા ભાઈબંધના ઘરે, તમારા ભાઈબંધના ઘરે તમારે જવું હોય તો તમે ત્યાં સાયકલ લઈને જાઓ. ત્યારબાદ નાની માના ઘરે, તો નાની માના ઘરે જવું હોય તો બીજા ગામ હોય એટલે એમાં બસમાં જવું પડે. પછી દરિયા કિનારે જવું હોય તો પણ તમારે બસમાં અથવા તો જહાજમાં જવું પડે. દરિયા કિનારે, દરિયા માટે દરિયાના કિનારે જવું હોય તો એ પણ તમે જહાજમાં પણ જઈ શકો. ત્યારબાદ નદી કિનારે જવું હોય તો તમે હોડીમાં જઈ શકો. ત્યારબાદ સગા સંબંધીઓના ઘરે પર્વત ઉપર તો ઘોડા ઉપર, ઘોડા સવારી ઉપર ઘોડા, અને શાળા એ તો શાળા નથી હોય તો તમે ચાલીને પણ જઈ શકો, સાયકલમાં પણ જઈ શકો, રિક્ષામાં પણ જઈ શકો. એ રીતે તમારે લખી શકો વિદ્યાર્થી મિત્રો કે તમે કઈ રીતે ત્યાં જાઓ છો એના વિશે. ત્યારબાદ આપ્યું છે કે યાદ કરો અને લખો. ચિત્રની સામે વાહનોનો ઉપયોગ લખો, જગ્યામાં બીજા વાહનોનું ચિત્ર દોરો અને વાહન કયા કામ માટે ઉપયોગમાં લેવાય તે અંગેની નોંધ પણ કરો. આપણને કેટલાક ચિત્રો આપેલા છે જે વાહનોનો ઉપયોગ શું થાય એ આપણે ત્યાં જે ખાલી જગ્યાઓ આપી એમાં આપણે લખવાનું છે એ આપણે જોઈએ. તો પહેલું વાહન આપ્યું છે લારી, ચાર પીડા વાળી લારી આપેલી છે. તો એ લારીનો ઉપયોગ શું થશે એ આપણે લખવાનું આવે છે વિદ્યાર્થી મિત્રો. તો એનો ઉપયોગ શું થશે? તો કે શાકભાજી વાળા કરે, શાકભાજી વેચવા માટે, શાકભાજી ફળો અને કટમેરી વાળા સામાન શાકભાજી ફળો અને કટકેરીનો સામાન વેચવા માટે ફેરિયા દ્વારા તેનો ઉપયોગ થાય છે. ત્યારબાદ બીજું છે એક બંધ મોટર કાર આપેલી છે, બરોબર, જેમાં પાર્સલ, ટપાલ એટલે કે પોસ્ટ ઓફિસની આપેલી છે મોટર, જેમાં પોસ્ટ ઓફિસ ચિત્ર પણ તમને જોવા મળે છે. તો પાર્સલ, ટપાલ અને પૈસા વગેરે વસ્તુઓનું વહન કરે છે. પાર્સલ, ટપાલ અને પૈસા વગેરેનું વહન કરે.
ત્યારબાદ છે વિકલાંગ માટેની સાયકલ આપેલી છે જેમાં વિકલાંગ વ્યક્તિઓ જેનો ઉપયોગ કરે છે વિકલાંગ એટલે કે જેને પગ ના હોય બાળકો એ લોકો આ રીતે ઉપયોગીનો વાહનનો ઉપયોગ સાયકલનો ઉપયોગ કરી અને એક જગ્યાએ જગ્યાએ જઈ શકે છે લેક્ચરમાં ભણીશું ત્યાં સુધી આવજો અસ્તુ જય સ્વામિનારાયણ.